કાનમાં મારું ઓપરેશન કરાવેલું હતું નાનપણમાં, 2 વર્ષનો હતો ત્યારે ઓપરેશન કરાવેલું હતું, તો મને પણ ખ્યાલ નહોતો. પણ મારી અમુક એજ થઈ, દાખલા તરીકે 50 વર્ષ જેવું થયું, 48 વર્ષ જેવું કે થયું, પછી મને ખ્યાલ આવ્યો મને આ કાનમાં તો કંઈ સંભળાતું જ નથી. પછી મેં બીજે તપાસ કરવા ગયો બધે, કે ભાઈ અમદાવાદ આવ્યો હતો, અહીંયા આપણે પ્રમુખ સ્વામી મહારાજની હોસ્પિટલ છે ત્યાં આવ્યો હતો, રાજકોટ જઈએ એવું 2-3 હોસ્પિટલો, ઘણી હોસ્પિટલો તપાસ કરાવી, બરાબર. હવે એ લોકોનું કહેવાનું છે કે તમને આ કાનમાં જે ઓપરેશન કર્યું નાનપણમાં, ત્યારે આની અંદર જે મટીરિયલ આવે, કે દાખલા તરીકે છત્રી છે, હેમર છે, એવું બધું ડૉક્ટરો બોલતા હતા એની ભાષામાં, એ લોકો એમ કહેતા હતા કે એ બધું નાખવું પડે, નાખો તો તમને થાય. પણ હવે એ બધી વસ્તુ મેં જાણી તો એ લોકો તો એમ કહે કે નાખી દઈએ તો ગેરંટી કોઈ ન આપે, સંભળાય કે ન સંભળાય, તો બી બધું તો પછી આપણે પૈસા નાખવાનું એવું મતું ઓપરેશન કરાવીને બંધ રહ્યું. મેં કીધું હાલે ત્યાં સુધી હાલીએ, એમ અમને અહીંયા જે અમદાવાદ જે પ્રમુખ સ્વામી મહારાજની હોસ્પિટલ છે ત્યાં ડૉક્ટર હતા, એને મને સલાહ આપી કે મને નરેન્દ્રભાઈ જ્યાં સુધી તમને સંભળાય તો કરવું, અત્યારે એક કાને જ્યાં સુધી હાલે ત્યાં સુધી હકાવો, બાકી તો તમારે છેલ્લે મશીન નાખવું પડશે, નાખવું પડશે, નાખવું જ પડશે, એની વગર હાલશે. તમારા વિશે માહિતી મને એક ભાઈએ જ સમાચાર આપ્યા હતા, ને ટીવીમાં ને અમુક બધા બીજા જોતા હોય ને આપણી જેવા પ્રોબ્લેમ થયા, એટલે પછી મને ડૉક્ટર સુરાના કરીને એવું કીધું કે યુટ્યુબમાં તમે જુઓ ને તો એના વિડીયો અમુક આવશે. પછી મેં ડાયરેક્ટ આપણે જે અત્યારે આપણે કોવિડનું બધું ચાલુ હતું ત્યારે બધું અમદાવાદ તો બંધ હતું, પછી મેં તમને ફોન કર્યો હતો, તમે જ મારી સાથે વાત કરેલી છે, બરાબર. એ સમયે તમે એમ કીધું હતું કે અત્યારે કોઈ ટ્રીટમેન્ટ ચાલુ નથી, બરાબર, ને તમે કહો તો તમારી ઘરે એમને દવા ના તે થાય નહીં. મને અંદર એમ હતું કે ભાઈ સાહેબ મને જોવે આ તે કંઈક ટેસ્ટ કરે, તો મને અંદરથી આત્મવિશ્વાસ જાગે. પછી મેં કીધું વાંધો નહીં, હવે આ બધું પૂરું થઈ જાય પછી મેં કીધું જાય, તો ઘણો ફેર છે થોડો, તો 100% મને રિઝલ્ટ મળ્યું છે. આ 2 કાનમાં જે ટ્રીટમેન્ટ કરી, 2 કલાક એના કાકાએ મહેનત કરી છે, જે દવા નાખી આ તે, એનાથી મને સારું છે. ખરેખર સારી વસ્તુ છે. આજે અમુક લોકો ઘણા હેરાન થાય, હું પોતે આમાં હેરાન થતો હતો. સરસ છે, સારું છે. પેલા આ કાને તો સંભળાતું જ નહોતું, એ અત્યારે તમે કીધું એ બધી એક્સરસાઇઝ કરશે એટલે લગભગ 100% થઈ જાય. નસી સુખ જાની સે આઈ વી કાન કે તમામ પ્રકાર કે બહેરેપન કો અબ બિના મશીન બિના ઓપરેશન કી સુનવાની કી ક્ષમતાઓં કો બઢાને કી સ્પેશિયલ શિબિર કર્ણ દોષ નિવારણ કેન્દ્ર ભી લગાએ જા રહે હૈ. કમ સુનને વાલી ન સુનને વાલી ઓર જન્મ કે બહેરે મુંહો સભી કે લિયે વરદાન રૂપ સિદ્ધ હોઈ હૈ.